बोलिए सदगुरुदेव की जय, सच्चिदानंद भगवान की जय। આજે આપણો શિબિરનો ચોથો દિવસ છે. અત્યારના આપણા ભગવદ્ ગીતા ઉપર આપણો ચર્ચા કરીએ. ગઈકાલે આપણે ભગવદ્ ગીતાના 17મા અધ્યાયનો 3જા શ્લોક ઉપર ગઈકાલે આપણે ચર્ચા કરી. આજે 4થા શ્લોક ઉપર લેવું. દેવી સંપદ, આસુરી સંપદ વિશેનો જ આ ચર્ચા હાલે 16મા અધ્યાયથી શરૂ થાય. દેવી સંપદ એટલે આપણામાં એવા બધા આપણા આચાર વિચાર, આપણા કર્મો, આપણા ગુણ એવા બધા કે જેથી એવી રીતે જીવન જીવીએ તો ધીરે ધીરે મુક્તિ તરફ લઈ જાય, પરમ તત્વ તરફ લઈ જાય. અને આસુરી સંપદ એવી છે એનાથી વિરોધનું બધું આસુરી. તો એ આપણે ગઈકાલે એ જોઈએ કે જે સાત્વિક પ્રકૃતિવાળા હોય એનામાં વિવેક હોય, સમજણ હોય, એટલે એનામાં આસુરી પણ તો ન હોય. એને ખબર હોય આ ખરાબ છે અને મારે ભગવાનને રસ્તે જાઉં તો આ બધું અવરોધરૂપ છે, એ મને સંસાર તરફ લઈ જાય. જેને સંસાર મિથ્યાપણાનો અને એમાંથી રાગ જતો રહ્યો એ વાત તો આમાં સત્વિક હોય. એ આ રસ્તે વેડ્યા હોય તો સ્વાભાવિક એને એનું સંસાર તરફનું મોહ ને આસક્તિ ને રાગ તો ઓછા થઈ જ ગયા હોય. અને આપણે ખોટું જે આસુરી સંપત્તિ આવે એ સંસારના વિષયોના ભોગને, આસક્તિને, એ મોહને લીધે જ આવે છે, એમાં રાગને લીધે. એ મેળવવા જ આપણે ખોટા કરીએ બધા. તો એ રજોગુણ ગઈકાલે પૂછ્યું કે રજોગુણ ને તમોગુણવાળા છે એ આસુરી સંપદ. અને સાત્વિક ગુણ જેનામાં પ્રકૃતિના 3 ભાગ કહે ને ગઈકાલે આપણે સાત્વિક, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. એ આપણી 3 ગુણની પ્રકૃતિ આવે. જગત આખો 3 ગુણનો બને. એ ભગવાનની શક્તિ, માયા, પ્રકૃતિ જે આપણે કહીએ. તો એ પ્રમાણે આપણે જોઈ ગયા કે જેનો સત્વગુણ છે એનો શ્રદ્ધા એટલે કે એની સમજણ, એની માન્યતા, એનું જીવન, એનું કર્મ, એની ગતિ, એ બધું એ પ્રમાણે હોય. અને રજોગુણ, તમોગુણ વાળાને એની જે સુધી એની પ્રકૃતિને લીધે એની મર્યાદા હોય, એની સમજણ એવી હોય, એની માન્યતા એવી હોય, અને માન્યતા પ્રમાણે એવું કરતો હોય એટલે એવી જીવનમાં એની સ્થિતિ થાય અને ધીરે ધીરે આગળની ગતિ પણ એવી જ થાય. એટલે એ હવે આગળ આપણે 4થા શ્લોકમાં ભગવાન કહે કે પોતાના ઈષ્ટના યજન પૂજન દ્વારા મનુષ્યોની નિષ્ઠાની પીછાણ કઈ રીતે થાય તે હવે બતાવે. આ અધ્યાયની શરૂઆત જ એમાં અર્જુનના પ્રશ્નમાં થઈ કે જેને શાસ્ત્રની વિધિ જાણતા નથી, ખબર નથી, સૌની સમજણ પ્રમાણે તો દેવોને આદેને એને જે સમજાણો એ ઉપાસના તો કરતા હોય, એની શ્રદ્ધા જેવી હોય, તો પછી એની ગતિ શું થાય? એ પ્રશ્નના અનુસંધાનમાં આપણે આ બધી ચર્ચા 17મા અધ્યાયની શરૂ થઈ. એટલે અહીંયા કહે કે એ પ્રકૃતિ ઉપરથી તો આપણે અંદાજ આવી જાય કે કયો સાધક અથવા કોણ વ્યક્તિની પ્રકૃતિ કેવી છે, એના બાહ્ય આચાર વિચાર, આ બધું જીવન ઉપરથી આપણે અંદાજ તો આવી જાય. એ ગઈકાલ છે કે આહારની રુચિ ઉપરથી પણ ખબર પડી જાય. તો એ ચર્ચા આગળ જોઈને હવે એમ કે એ કોની પૂજા કરે, કયા દેવની એના ઈષ્ટ શું છે, એ બધું જોઈને આપણે ખબર પડી જાય કે આ સાત્વિક છે, રાજસિક છે, તામસિક છે. એની પ્રકૃતિ અથવા એની શ્રદ્ધા, એની સ્થિતિ, એની ગતિ, એનું જીવન, એ બધું આપણે એના ઉપર ખ્યાલ આવે. યજંતે સાત્વિકા દેવા અન્ય અક્ષર રાક્ષસી પ્રેતાન ભૂત ગણાશાયે યજંતે તામસા જનાઃ. એટલે કે સાત્વિક જે માણસો, જે સાધકો કે જે છે એ તો દેવોને પૂજે. રાજસી માણસો છે એ યક્ષને, રાક્ષસને, આવા બધાને પૂજે. અને અન્ય એટલે કે તમોગુણ વાળા, તામસિક પ્રકૃતિ વાળા, એ તો પ્રેત ને ભૂતને પૂજે. પ્રેત ભૂતને પૂજવા વાળા. એટલે અહીંયા કે સાત્વિક અર્થાત દેવી સંપત્તિ વાળા. આપણે ચર્ચા આગળ કરી ગયા કે જેનામાં દેવી સંપત્તિ છે, સત્વગુણ હોય એટલે એનામાં વિવેક, સમજણ હોય એટલે એ ન કરવાનો શાસ્ત્ર વિરોધ ન કરતા. શાસ્ત્ર વિરુદ્ધ જે નિષેધ કર્યો શાસ્ત્રોને એ જ આસુરીપણું.
અને જે વિધિ બતાવી, વિધાન અને નિષેધ આપણે જોયા ને, તો વિધાન જે કર્યું કે આવું કરવું છે અને આવું ન કરવું, જેથી કરવા જેવું છે એને આપણે દૈવી સંપત્તિ કીધી. અને એ જેને આવો વિવેક થયો એ સત્વગુણ વાળા હોય ને, સત્વગુણ વાળા વિવેક થયો એટલે સ્વાભાવિક એ આસુરીપણું તેનામાં જતું રહ્યો, તો એનામાં સત્વગુણ આવ્યું હોય ને. જેનામાં આસુરીપણું હોય તો તામસિક રાજસિક પ્રકૃતિ વાળા હોય, એટલે એ સ્વાભાવિક એની ઉપાસનાની સમજણ પ્રમાણે એનામાં દૈવી સંપદ હોય, એટલે એનું પૂજન, દેવોનું પૂજન કરે. દેવ એટલે પરમાત્માના સ્વરૂપ, એ બધા શુભ છે, શુદ્ધ, સાત્વિક. તો એ બધા આપણે એ ગતિ તરફ લઈ જાય. જેની જેવી ઉપાસના છે એવા બની જાય, એવી એની ગતિ થાય. અહીં દેવાન શબ્દથી આ બધા આપણા દેવોમાં પંચ દેવ આપણે મુખ્ય ગણ્યા. દેવો તો ઘણા ભગવાનના સ્વરૂપ ઘણા છે. આપણો દેશ તો વિશાળ છે, આપણી સંસ્કૃતિ બહુ જૂની છે, એટલે આપણે ચારે બાજુ જોતા કેટલા બધા સ્વરૂપોની ઉપાસના આવતી હોય. પણ મુખ્ય સ્વરૂપે શાસ્ત્રોક રીતે આપણે પંચદેવની ઉપાસના ગણીએ. વેદાંતમાં પણ એનો સ્વીકાર કર્યો, ઉપાસના જેને કરવી એને. તો એમાં વિષ્ણુ, શિવ, શક્તિ, ગુણપતિ અને સૂર્ય, આને પંચદેવ ગણાય. મોટા ભાગે આ પાંચ દેવમાં આપણા ભારતની જે વિશેષ જે જુદા વિભાગ છે, જુદા જુદા રાજ્યો નાતે ને, એમાં મોટા ભાગને આ પાંચમાંથી કોકની ઉપાસના થતી હોય મુખ્ય રૂપે. એટલે પાંચને મુખ્ય ગણે. આપણા મંદિરોમાં પણ આ પંચદેવ હોય. શાસ્ત્રો વિધિ પ્રમાણે મંદિર બને ને ત્યારે એ પાંચેય દેવ એમાં હોય. મુખ્ય જે દેવ હોય ને એનું મુખ્ય સ્થાન હોય, બાકીના ચાર છે ને એને અન્ય ગૌણ રૂપે. એનું મુખ્ય સ્થાન તો શિવનું હોય તો શિવ હોય, પણ બીજા ચારેયને પણ એમાં સ્થાન મંદિર નાખ્યું હોય છે. અને વિષ્ણુનું હોય તો વિષ્ણુ મુખ્ય રૂપ હોય ને બાકી અન્ય ચાર હોય એનું સ્થાન. એમ આપણે પાંચદેવ બધા શાસ્ત્રો વિધિ પ્રમાણે મંદિરો બને એમાં હોય. એટલે અહીંયા કે એ દેવમાં કોણ આવે તો વિષ્ણુ, શંકર, ગુણેશ, શક્તિ અને સૂર્ય, આ પાંચ ઈશ્વર કોટીના દેવતા લેવા જોઈએ. એટલે કે ઈશ્વરના જ મુખ્ય પાંચ સ્વરૂપ છે. શિવ એ જો પછી આ પાંચ દેવની ઉપાસના કરીએ એમાં ભેદ ન હોવો જોઈએ કે આ મહાદેવ શિવ મોટો, ઓલા કે અમારો વિષ્ણુ મોટો, અમારે કે શક્તિ અમારી મોટી, કે તમારો શિવ તો મળદા જેવો છે, ઓલા વાળી કે શિવ તો ઘોરી છે, કે સંસ્થાને પડ્યો ગયો, એને થોડો દેવ કહેવાય. તો બીજા કે અમારો સૂર્ય પ્રત્યક્ષ દર્શન કરે ને એનાથી તો બધા જીવે, કે તમારો દેખાય કે ભગવાન. તો આવી બધી ભ્રમણા છોડવી પડે, ન કરતા એમાંય અટવાઈ જાય. પાંચ કર્યા એનું કારણ છે કે એ ભલે પાંચ જુદા જુદા છે, એનું સૌનું મૂળ સ્વરૂપ તો ઈશ્વર છે. ઈશ્વરના જ આ જુદા જુદા રૂપ છે. એટલે એ એનું કારણ કીધું. આ એના કાર્ય કહેવાય. આ સગુણ સાકાર એ કાર્ય કહેવાય, અને સગુણ નિરાકારનું આ કાર્ય, એટલે કે એની શક્તિઓ જુદી જુદી સ્વરૂપ છે આ. એટલે જેને પૂજીએ એના પર આપણે વાસ્તવિક રીતે ઈશ્વરને પૂજા થઈ ગઈ. એનું મૂળ સ્વરૂપ તો એક જ છે, કઈ ભગવાન થોડા અનેક હોય. વિષ્ણુનો વાસ્તવિક સ્વરૂપ તો ઈશ્વર જ છે, ઈશ્વરની શક્તિઓ છે. અને શુદ્ધ સ્વરૂપમાં તો બધા બ્રહ્મ છે, ઈશ્વરથી એ પર. કારણ કે ઈશ્વર પણ એક ઉપાધિકૃત બ્રહ્મથી, બ્રહ્મા જ બે ઉપાધિ, જીવ અને ઈશ્વર, અથવા તો આ પિંડ અને બ્રહ્માંડની ઉપાધિ લીધે બે વિભાગ પીડ્યા. શુદ્ધ સ્વરૂપમાં તો કંઈ નથી, કારણ કે ત્યાં તો ગુણ નથી રહેતા. ઈશ્વરી પણ એક નિરાકાર પણ સગુણ છે, અને બાકીના સગુણ સાકાર. એટલે આ પાંચ છે સગુણ સાકારમાં આવે. એટલે આપણે જેને આપણો જે ભાવ જેમાં થતો હોય પૂજો. આમાં કોઈ નાનો નથી, કોઈ મોટો નથી. એક આપણા પ્રતિકાત્મક ઉપાસના આ છે. મૂળમાં તો એ શિવ ને વિષ્ણુ અને મહાદેવ શક્તિ જે છે ને, એ તો અંદર જયારે ઉતર્યું પોતાના આત્માનો બધા સમજાય કે એ જે આત્મા છે એ જ છે. શક્તિ કયો, એને શિવ કયો, એને વિષ્ણુ કયો, નામ જે આપવા એ કે, પણ ત્યાં થોડા અનેક છે. કોઈ એને માતા સ્વરૂપે ઉપાસે તો એ કોઈ માતા નથી, પિતા નથી, પુરુષ સ્ત્રી કોઈ એવું થોડું છે ચૈતન્ય. પણ કોઈને ભાવ એવો થયો કે એ સર્જન એમાંથી થાય ને, તો એનો માનવ ભાવ છે, તો એને એ શક્તિના રૂપે પૂજે કે સર્વસ્વ એ છે. બ્રહ્મા વિષ્ણુ મિશન બધા એને પગે પડે કે, એટલે ઘણા કે અમારી શક્તિ નહોતી. આવી સમજણ કાઢી નાખવાને ન કરે, એમાંય આપણે અટવાઈ જઈએ. આ ભેદ ઉધી છે. અંતે આપણે તો એક અભેદમાં જવું તો પછી આ ભ્રમ તો કાઢવા પડે. આ તો એક આપણે જે કોઈ પણ દેવમાં ભાવ, શ્રદ્ધા અંદરથી એક સંસ્કાર પૂર્વજન્મના હોય
એવું આપણે પણ એમાં જ વિશેષ કદાચ રુચિ થાય, કારણ કે પૂર્વજન્મમાં આપણે કદાચ એ દેવની ઉપાસના કરી એના સંસ્કાર પીડ્યા હોય એટલે આપણને એમાં ભાવ વધારે થતો હોય. મૂળ મુદ્દો ભાવનો છે. જેમાં ભાવ આપણે થતો હોય સહજ રીતે આકર્ષણ ખેંચાણ થતું એમ થાય કે મારે આ બરાબર છે તો એ કરો. પણ અહીંયા એ કાઢી નાખવાનું કે આ જુદા જુદા છે અને કોઈ નાના મોટા દેવ છે એ પણ રાખવું જોઈએ. હા, મહાદેવ એટલે કે મહાદેવ મોટા, પણ અહીંયા મહાદેવ એ છે ને પછી જે ઈશ્વરના સ્વરૂપની વાત છે ત્યાં મહાદેવને આપણે ઈશ્વર સ્થાન આપવું. બાકી તો બ્રહ્મા વિષ્ણુ મહેશ એ સગુણ સાકાર ત્રણેયની શક્તિ છે. એટલે એ રીતે એ તો વિષ્ણુને ગણાય કે બસ નારાયણ શ્રેષ્ઠ છે બધા. તો એમ જોવા જાય તો આમાં ભેદ પાછા ઉભા થાય. એટલે આપણા શાસ્ત્રો પ્રમાણે તો બધું બરાબર છે, તો ઘણી વાર આપણે આ શાસ્ત્રો વિધિ એની સમજણ ન હોવાથી આપણે બાહ્ય રીતે જો સંપ્રદાયના ઝઘડા કેટલા છે. આપણું ભારત છે એમાં અનેક સંપ્રદાય, બધાને કોઈને યાર મેળ ન પડે. એટલે એક સંપ્રદાયમાં તો ઘણી વાર બાંધતા હોય, ઓલો કે અમે તો બાલ ગોપાલને જ માનીએ, ઓલા કૃષ્ણને અમે ન માને, અમે તો બાલ ગોપાલ માનીએ. તો આ બધી થોડીક સમજણનો અભાવ કહેવાય. આપણે કોઈ કે શ્રીનાથજીને જ માનીએ. તો આવી બધી કંઈક ને કંઈક આપણે અટવાઈ જાય જો સમજણ ન હોય તો. એટલે આપણે એટલે માર્ગદર્શનની જરૂર પડે. જે કરીએ તો કોઈક આપણે સમજાવે, માર્ગદર્શન આપણે એ પ્રમાણે કરીએ. તો આપણે કરતા ઘણું હોય અને તે પરિણામ કંઈક ખાસ કંઈ ઉપજતું ન હોય, કારણ કે આપણે યોગ્ય રીતે ન થતી આપણી ઉપાસના. આ 5 ઈશ્વર કોટીના દેવતા લેવા જોઈએ, કેમ કે દેવી સંપત્તિમાં દેવ શબ્દ ઈશ્વરનો વાચક છે. દેવ દેવ કયો એ ચૈતન્યને દેવ. દેવ એટલે ચૈતન્ય, તો ચૈતન્ય તો ઈશ્વર કયો કે આત્મા પરમાત્મા છે. અને તેની સંપત્તિ અર્થાત દેવી સંપત્તિ મુક્ત અપાવડે છે. એની સંપત્તિ દેવી સંપત્તિને આપણે એની સંપત્તિ કે, કારણ કે એનામાં જેનામાં દેવત્વ વધારે હોય એમાં એ સંપત્તિ સહજ હોય. આપણે ન જોઈએ આગળ કે આસુરી સંપત્તિ તો આપણે આ સંસારના મોહ માયાથી એમાં આસક્ત થઈને આનો સંગ કરીને જીવમાં આવી આસક્તિ અને આ બધું આવવાથી આપણે આસુરી સંપત્તિ આવી છે. ને તે સ્વરૂપથી આપણામાં દેવી સંપત્તિ રહેલી જ છે, પણ આસુરીપણું આવી ગયો એટલે દબાઈ ગયું છે. એ બધા અંદર આપણા સ્વરૂપને લીધે જ આ બધા સહજ આપણામાં એ દેવી સંપત્તિ હોય જ. એ ચૈતન્યનો દેવત્વ આપણો આત્માનો એ ગુણ છે. આત્માને લીધે સહજ, એટલે જેટલા આપણે સહજ સ્વરૂપ તરફ જાય એમ આપણે એની સાથે અનુસંધાન જાય, ધીરે ધીરે આ છૂટતો જાય, જેમ જેમ સમજણ આવતી જાય બધી એમ. અને દેવી સંપદ જ ધીરે ધીરે એ આચરણ, આપણું જીવન એ જે છે એ ધીરે ધીરે આપણે આપણા અંતકોને શુદ્ધિ થાય, આપણામાં વિવેક જાગે અને ધીરે ધીરે આપણે પરમ તત્વ તરફ સહાયક છે. અને મુક્તિ અપાવે. મુક્તિ એટલે આ કે જ્ઞાન આપણે થાય, વાસ્તવિક વિવેક જાગે, સત્ય સત્યનો એ જ્ઞાન છે. જ્ઞાન છે એ જ મુક્તિ છે. બંધન તો હતોય નહીં, પણ આ ભ્રમણાતી જાતિ છે. હકીકતમાં તો જ્ઞાન તો આપણું સ્વરૂપ છે. અજ્ઞાન દૂર કરવા માટે જ આ બધા પ્રયાસો છે. અજ્ઞાન એટલે આ ખોટું માની બેઠા એ છોડી દો. હમણાં ન કીધું કે આસુરી સંપત્તિ જાતિ તો દેવી સંપત્તિ તો છે આપણામાં સહજ સ્વરૂપથી જ. એમ આપણે પણ અજ્ઞાન આ માનેલું ખોટું છૂટી જાય તો જે છે એ તો છે જ, કે મેળવવાનું તો નથી. તો દેવી સંપત્તિ જેમનામાં પ્રગટ થાય છે તે દેવી સંપત્તિ વાળા સાધકોની સ્વાભાવિક શ્રદ્ધાની પીછાણ કરવા માટે અહીંયા યજંતે સાત્વિકા કીધું કે જેનામાં દેવી સંપત્તિ હશે એ સહજ એનામાં આવા દેવોને જ પૂજતા હોય એનું પ્રમાણ છે કે એનામાં એવી દેવી સંપત્તિ હોય, સાત્વિકતા હોય, સમજણ વિવેક હોય, એની શ્રદ્ધા એવી હોય, એની સમજણ એવી હોય એટલે શ્રદ્ધા એવી હોય, એટલે કે એ એવું માનતા હોય તો એને આ અહીંયા આપણને એની પીછાણ એટલે કે આપણે ખબર પડે કે આ સાત્વિક શ્રદ્ધાવાળો કે સાત્વિક પ્રકૃતિવાળો છે કે રાજસિક તામસિક છે. એના કોને પૂજે, કોને ઉપાસના કરે એના ઉપરથી આપણે ખ્યાલ આવે. ઈશ્વર કોટીના દેવતાઓમાં પણ સાધકોની શ્રદ્ધા અલગ અલગ હોય છે. કોઈની શ્રદ્ધા ભગવાન વિષ્ણુ એટલે કે રામ કૃષ્ણ વગેરેમાં હોય, કોઈની ભગવાન શંકરમાં હોય, કોઈની ગણેશમાં હોય, કોઈની ભગવતી શક્તિમાં હોય અને કોઈની ભગવાન સૂર્યમાં હોય છે. ઈશ્વરના જે રૂપમાં તેઓની સ્વાભાવિક શ્રદ્ધા હોય છે
તેનો તેઓ વિશેષતાથી યજન પૂજન કરે. સ્વાભાવિક એટલે કે એના સ્વભાવમાં, પ્રકૃતિમાં એ સહજ એમાં શ્રદ્ધા રહેલી છે. એટલે કે એની પ્રકૃતિ અનંત જન્મોથી જે કંઈ પ્રકૃતિ બની આપણા અંતકમાં સંસ્કારો આ બધો એને લીધે સ્વાભાવિક જ એનામાં એવી એક શ્રદ્ધા ઊભી થઈ. એટલે જેવી જેની શ્રદ્ધા એ પ્રમાણે એ ઉપાસતા હોય. વિચાર સાગરમાં છે ને આવી એક કથા આવે છે. વિચાર સાગરમાં એક રાજાને રૂપક રૂપે આમતા બતાવો આપણે કે રાજાને 3 દીકરા હતા અને રાજા વૃદ્ધ થાય ત્યારે દીકરાઓને કહે કે હવે મારું જીવન તો આ સંસારમાં જવાબદારીઓ પૂરું થયું, હવે મારી ઉંમર થઈ તો હવે મારે કંઈક મારા આત્મકલ્યાણનું કરવું છે. ઘટના સુધી તો હું કરી શક્યો નથી, મારી ઉંમરથી ક્યારે શરીર છૂટી જાય તો તમે હવે રાજપાટ તમે સંભાળો આ જવાબદારી, અને હું મારા આત્મકલ્યાણ માટે મારું જીવન બાકી હોય કે વિતાવવા માગું છું, ભગવાન ભજન કરવું, જે કંઈ કરવું. એટલે છોકરાએ વિવેકી તો એને થયું કે જો અંતે બાપે આ રાજથી કંટાળીને છેલ્લે આત્મકલ્યાણની વાત કરતો હોય તો આપણે કાંઈ હું કામ પડવું જોઈએ. એણે છેલ્લે તો સમજાણું કે હું કંઈ કરી કરવા જેવું રહી ગયું તો આપણે જવાબદારી બહુ કોણ પડવું જોઈએ. તે બાપને કંઈક તમે કોણ દેવો દે દો. ત્રણેય વયા ગયા. તે એમાં 3નું પ્રતિકાત્મક છે કે એક ઉત્તમ અધિકારી છે, એક મધ્યમ અધિકારી છે અને એક કનિષ્ઠ એટલે થોડો નીચેનો. ત્રણેયની અવસ્થા અંદરની સ્થિતિ અલગ અલગ હોય એટલે પછી ત્રણેયની એમાં સાધના અને કોની કઈ ગતિ ને એવું બધું બતાવ્યું ટૂંકામાં. પણ જે નાનો હતો ને એ પછી આ બધી એને સમજાણું ને પછી એને એમ થયું કે મારા બાપને ગમે એમ તો એ ઋણ છે અમારા ઉપર, તો અમે તો અમારું કલ્યાણ કર્યું, આ પણ એની ઉંમર થઈ તો હું જાઉં ને એને મદદરૂપ થાવ. એને સમજાવું કે તું આવું કર, મૂકી દે બધું કાંઈ જરાસનું જે થવાનું ત્યાં અમે જવાનું છે, જે છૂટી જવાનું છે આપણે સમજીએ એને પકડીને બેઠા એની ઉપાધિ પાછા કરી કે આનું શું થાય, તારું કર નહીં તો આમે વેઈ જવાનું છે. તો એ દીકરો પાછો ગયો બાપ પાસે, એને કીધું કે પિતાજી કે મને હું કે ઘણું બધું ભજન કર્યું, રાત્રે મને સમજાણું તો હું પાછો એટલે આવ્યો કે તમને તમારું જીવનનું કલ્યાણ થાય અને હું તમને કંઈક મદદરૂપ થાઉં, સહાયક થાઉં આધ્યાત્મિક માર્ગે. એટલે તમે ભલે મારા પિતા છો પણ મને જે સમજાણું એ તમે દેવા માંગો. એટલે એ કે બેટા હું એ તો એ કે મારે કરવું કે મેં કે મહાત્માઓને બોલાવ્યા હતા બધાને કે મને રસ્તો બતાવો, મારે શું કરવું જોઈએ. મેં કે બધા એને બોલાવ્યા હતા પણ એ તો કે બાય બધા અંદર અંદર મને સમજાવવાનું તો યાર એકબીજા કે એને સમજાવવા ભારે થઈ પડ્યા. ઓલા એક શેવ વાળા કે મારે અમારો મોટો અમારો દેવ છે, વિષ્ણુવાળા એને કે અઘોરી જાય તો સમજારા પડ્યો નાતો ધોતો ને તેને દેવ કહેવાય કે. એટલે ટૂંકામાં આ 5ની વાત છે કે 5 અંદર નથી ગયા. બોલે કે અમારો દેવ ઇષ્ટમાન છે ને તમારો આવો છે, મહાત્મા ઉપર પાતે તો બીજા સામાન્ય માણસોની તો આમાં શું સ્થિતિ થાય. આપણે ઘણી વાર આપવામાં વાંચતા વિવાદો કેવા કેવા થતા હોય. ભગવાન પહેરીને બેઠા તોય આવું ને વ્યાસપીઠ ઉપર બેસીને આવી બધી વાતો કરતા હોય. સમાજને શું એમાંથી પ્રેરણા મળે, ઉલટાના ભ્રમિત કરે ઉલટાના સમાજને. એટલે આમાં લુગડા બદલે હવે પાડે પડે ન સમજાય તો એ વાળાઓમાં પાછા પુરાવા જેવું છે. એક નાની જેલમાં મોટી જેલમાં ગયા એવી હાલત છે. એટલે ગુરુજી કહેતા કે સંપ્રદાયમાં જોડાઓ. સંપ્રદાય તો આપણે જે આપણી શ્રદ્ધા પ્રમાણે કોઈક ને કોઈક સંપ્રદાય તો આપણે જોડાવવું પડે, જે આપણે રુચિ હોય, શ્રદ્ધા હોય, સમજણ હોય, સ્વભાવથી આપણે જે કંઈ સંસ્કાર હોય તો એ જોડાવ. પણ મરો મુક્ત રીતે કે વાળામાંથી છૂટવાનું છે. અંતે એ વાળો એ પરંપરા એક આપણે આગળ વધવા માટે સહાયક છે, પણ અંતે તો એ પણ એક વાળો છે. એ ભેદ પછી છૂટવા જોઈએ કે આ સંપ્રદાય આ સંપ્રદાય આ ધર્મ મોટો ને આ ધર્મ, એ પણ આખરે સંસારનો જ ભેદ છે બધા. ત્યાં પછી પરમ પદમાં ક્યાં ક્યાં ભેદ છે આ બધું. એટલે કે એની સ્વાભાવિક શ્રદ્ધા સાત્વિક દેવી સંપત્તિ વાળાની એવી હોય એટલે એ દેવોની ઉપાસના કરે. 12 આદિત્યો, 8 વસુઓ, 11 રુદ્રો અને 2 અશ્વિની, આ 33 પ્રકારના શાસ્ત્રોક્ત દેવતાઓનું નિષ્કામ ભાવથી પૂજન કરવું
એ પણ યજંતે સાત્વિક દેવામાં આવી જવું જોઈએ. અહીંયા 5ની તો વાત કરી, પણ પછી વિશેષ થોડીક આગળ વાત થાય કે કદાચ આ બીજાનું એટલે કે આ 33 કોટી કીધા ને આપણે ઘણીવાર કે 33 કોટી એટલે આપણે સામાન્ય બધે ચર્ચા સમાજમાં વાતો માન્ય તેવી 33 કરોડ એટલે ઘણીવાર તો ભ્રમિત કરી નાખે કે 33 કરોડ, પાછા એમ કે 33 કરોડ